भारत में कोरोना वायरस ना कारणे थयेला लॉकडाउन ने ताजेतर में एक वर्ष पूर्ण थई रह्युं छे त्यारे फरी एक वार कोरोना वायरस छे पोतानुं माथुं उचकी रह्यो छे તેમ જણાઈ રહ્યું છે। દેશભરમાં મોટા શહેરોથી લઈ નાના શહેરો અને ગામડાઓમાં પણ ફરી કોરોના વાયરસે પગ પેસારો કર્યો છે। ત્યારે આવનારા હોળી ધૂળેટીના તહેવાર પણ સાદગીથી અને ઘરે જ મનાવવાનું સરકાર દ્વારા હુકમ કરાતા હોળી ધૂળેટીના તહેવારમાં પોતાના ઘરના લોકો માટે પેટિયું રણનારા વેપારીઓ મુશ્કેલીઓમાં મુકાઈ ગયા છે તેમ લાગી રહ્યું હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે। આવનારા હોળી ધૂળેટીના તહેવારને લઈ વેપારીઓએ પોતાના દુકાનોમાં રંગ, પિચકારી, ધાણી, ખજૂર જેવી હોળી ધૂળેટીના તહેવારોમાં ઉપયોગમાં લેવાતી વસ્તુઓના સ્ટોક કરી દીધા હતા। ત્યારે સરકારે નવી ગાઈડલાઈન અને પરિપત્ર બહાર પાડી જાહેરમાં ધૂળેટી રમવા પર પ્રતિબંધ લગાવી દેતા વેપારીઓમાં નિરાશા વ્યાપી જોવા પામી છે। વેપારીઓના કહેવા અનુસાર આવનારા તહેવાર માટે માલનો સ્ટોક કરી લીધા બાદ સરકારે અચાનક હોળી ધૂળેટી રમવા પર પ્રતિબંધ ફરમાવી દેતા વેપારીઓને હવે રડવાનો વારો આવ્યો છે। ભરૂચ શહેરના અનેક બજારો જેવા કે કતોપોર બજાર, શક્તિનાથ, પાંચવતી, સેવાશ્રમ રોડ, જાડેશ્વર રોડ, કસક સહિતના અનેક બજારોમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે। મેં ધંધો ધાનીનો કરું છું, આ વખતે એટલું બધું પરિસ્થિતિ ખરાબ છે કે ગ્રાહકી જેવું છે નહીં અહીંયા, ને પહેલાં જેવું ગ્રાહકી છે નહીં, ગ્રાહકી આવતો નહીં, મોંઘવાના હિસાબે ને લોકડાઉન લીધે ને આ બધું બીમારી લીધે ગ્રાહકી થતું નહીં, એટલું બધું વસ્તુ બહુ ફરક પડી ગયા છે। શું હતો આગળનો ભાવ? આગળનો ભાવ હતું 100 રૂપિયા કિલો, આ વખતે ભાવ છે મોંઘો છે એટલે 120 રૂપિયા કિલો મેં વેચું છું, ને આ વખતે ગ્રાહકી નહીં, ને એટલું બધું મગજ મારી જેવું છે કે આત્મા હત્યા કરવી પડે। સરકારને આ બધું કર્યું છે કે આપણે એ ધૂળેટીના તહેવાર કરવાનું ને એવું બધું છે, આપણને એવું લાગે છે કે આત્મા હત્યા કરવું પડશે, એટલું બધું ગ્રાહકી છે નહીં, બહુ મંદી ચાલે છે। શોથી ધાની, ખજૂર, મૂળા, મમરા, પિચકારી, રંગ પિચકારી વેચું છું, પણ દર વર્ષ કરતાં આ વર્ષે લગભગ 10% ધંધો છે। ગઈ સાલ એના કરતાં સારો ધંધો હતો, સરકારે જે અત્યારે નિયમ લાવ્યા છે જે ગુલાલ પિચકારી પર પ્રતિબંધ ને આ બધું, તેનાથી પબ્લિક ને ખરેખર પબ્લિકને આવવા જવા બંધ થઈ ગઈ છે, એનાથી પબ્લિકને ખરેખર નુકસાન છે। સરકારને અને મારી કલેક્ટર સાહેબ, મામલદાર સાહેબ અને સર્વને મારી નગરપાલિકાના સભ્યો, નગરપાલિકાના વડીલો ને મારી એક ગુજારી છે કે ખરેખર લોકોના જીવો માટે, લોકોને તહેવાર કરવા માટે થોડી ઘણી છૂટછાટ આપો, નહીં અમારે આવતા દિવસોમાં મોતના સિવાય કશું નથી। તમે જોઈ લેજો કે આ ધંધો અમે ગરીબો જ કરીએ છીએ, કોઈ કરોડપતિ કરતા નથી ને ગરીબો જ ખાય છે।